હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું રવાના લાડુ. એકદમ પેંડા જેવા નરમ, માખણની જેમ મુલાયમ. ન તો મેં આ લાડુ બનાવવા માટે દૂધ, ક્રીમ, મલાઈ કે પછી પાણીનો બિલકુલ પણ યુઝ નથી કર્યો. તેમ છતાં આ લાડુ એટલા સોફ્ટ બન્યા છે કે જાણે પેડા ખાતા હોય એવું જ લાગશે. ફક્ત 10 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. એકદમ ટેસ્ટી, સોફ્ટ અને પેંડા જેવું ટેક્સચર આ લાડુમાં મળશે. મોંમાં મૂકતા જ પીગળી જાય અને 1 મહિના સુધી એન્જોય કરી શકો તેવા લાડુ બનાવવાનું શરૂ કરીએ. રવાના લાડુ બનાવવા માટે મેઝરમેન્ટ બહુ સિમ્પલ છે. તો એના માટે આપણને જોશે 2 કપ બારીક સૂજી. બારીક સૂજીનો જ યુઝ કરવો. 1 કપ દળેલી ખાંડ લેશું અને અડધો કપ ઘી લેશું. મેં અહીંયા બધી જ વસ્તુઓને મેઝરમેન્ટ કપનો ઉપયોગ કરીને લીધી છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી શકો છો. ઇન શોર્ટ 2 કપ બારીક સૂજી, તો એનાથી અડધી ખાંડ એટલે 1 કપ અને ખાંડથી અડધું ઘી એટલે કે અડધો કપ ઘી. હેવી બોટમવાળી કઢાઈ લેશું. એમાં હું લગભગ 1 થી 2 ચમચી જેટલું ઘી બાકી રાખીશ અને બાકીનું બધું જ ઘી એડ કરી લેશું. ઘીને એકદમ કડકડતું ગરમ કરવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં સૂજી એડ કરશું. કડકડતું ઘી ગરમ કરવાથી સૂજી એકદમ સરસ રીતે ફૂલી જશે અને ખાવાના ટાઈમે જે સૂજીની ક્રન્ચીનેસ છે એ દાંતમાં આવશે નહીં. તો ઘીને એકદમ ગરમ કરીને જ લેવું. હેવી બોટમવાળી કઢાઈમાં સૂજીને ઉપરથી નીચે લઈને સતત ચલાવતા રહેશું અને એકદમ સ્લો ફ્લેમ પર ધીરે ધીરે શેકશું. જો છોડીને ચાલ્યા જશું તો સૂજી અમુક સાઈડથી બ્રાઉન થઈ જશે. આપણે સૂજીને સ્લો ફ્લેમ પર એવી રીતે શેકવાની છે કે જેનાથી એનો કલર ચેન્જ ન થાય અને સાથે સાથે કાચી પણ ન રહે. લગભગ 20 થી 22 મિનિટ સુધી મેં એને સરસ રીતે શેકી લીધી છે. એનો હલકો કલર ચેન્જ થઈ ગયો છે. હવે જે બાકી રહેલું ઘી હતું એ પણ આ સ્ટેજ પર એડ કરી દઈશ અને ફરીથી એને 1 થી 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર શેકી લેશું. એમ કરવાથી સૂજીનું જે ઘી છે છૂટું પડી જશે અને સાથે થોડી ભીની પણ થઈ જશે. આ લાડુ છે એ આપણા ઘરમાંથી રહેલી ચીજવસ્તુઓમાંથી જ બની જાય છે અને 1 મહિના સુધી તમે એને સ્ટોર પણ કરી શકો છો. તો આ સૂજી હવે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો હું એમાં એડ કરીશ ખાંડ. અહીંયા જે ખાંડ છે એને મેં મિક્સરમાં ક્રશ કરીને લીધી છે. નોર્મલ ખાંડ જ લીધી હતી. અને હવે ગેસની ફ્લેમને બંધ કરી દેશું. ગરમ ગરમ સૂજીની અંદર ખાંડ નાખી દેવાથી એનાથી શું થશે, ખાંડમાંથી પાણી છૂટશે અને સૂજી એકદમ સરસ રીતે ફૂલી જશે. હવે આ રીતે ચમચાની મદદથી બધું જ એક બાજુ ભેગું કરી લેશું અને આ રીતે ફેરવી લેશું. એને પ્રેસ કરી અને રાખી દેશું. આનાથી ખાંડ જે પાણી છોડશે સૂજી એકદમ સરસ રીતે સોક કરી લેશે. હવે એને કવર કરી અને લગભગ 1 કલાક જેવું રાખી મૂકશું. જો ટાઈમ ન હોય તો 15 થી 20 મિનિટ માટે પણ રાખી શકો છો. 1 કલાક પછી જોશો તો આ મિશ્રણ એકદમ સોફ્ટ થઈ ગયું છે. જેમ આપણે ચાસણીવાળા લાડુ બનાવીએ છીએ સેમ ટેક્સચર આ મિશ્રણનું આવી ગયું છે. એકવાર એને સારી રીતે મિક્સ કરી લેશું અને સરસ રીતે શેપ પણ હોલ્ડ કરી રહ્યું છે. પણ આપણે અહીંયા એક એક્સ્ટ્રા સ્ટેપ કરશું જેનાથી આપણા લાડુનું ટેક્સચર એકદમ પેંડા જેવું મળશે. હવે એની અંદર 1 ચમચી એલચીનો અને જાયફળનો પાવડર એડ કરશું. એકવાર સરસ રીતે મિક્સ કરી લેશું અને આ મિશ્રણ થોડું થોડું કરી અને મિક્સી જારમાં નાખી દેશું અને એને એકવાર ફેરવી લેશું. આ મિશ્રણને ગ્રાઇન્ડ કરવાથી બાઇન્ડિંગ પણ આવશે અને લાડુ સોફ્ટ તૈયાર થશે. પેંડા જેવું ટેક્સચર મળશે અને લાડુ ઇઝીલી બંધાઈ પણ જશે. પણ હા, મિક્સીમાં વધારે પણ ફેરવવાનું નથી, નહીંતર એનાથી ઘી રિલીઝ થશે અને આપણું મિશ્રણ એકદમ પાતળું થઈ જશે. થોડું થોડું ફેરવી લઈશું. તો આ જુઓ, એકદમ સરસ મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. હવે એમાંથી લાડુ બનાવીને તૈયાર કરશું. ચાસણી કરવી ન ફાવતી હોય તો આ એક બેસ્ટ ઓપ્શન છે. જલ્દીથી રેડી થઈ જાય છે અને હું અહીંયા ગાર્નિશિંગ માટે કિસમિસ લગાડીને સજાવી રહી છું. તમે પિસ્તા અથવા કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો. હાથોથી આ રીતે ગોળ ગોળ ઘુમાવશું તો લાડુમાં શાઇન પણ સરસ આવશે. તો આ રીતે મેં બધા જ લાડુ તૈયાર કરી દીધા છે. નરમ, મુલાયમ, સોફ્ટ, ઇન્સ્ટન્ટ રવા લાડુ બનીને તૈયાર છે. એને તોડીને પણ દેખાડું છું. બન્યા છે ને એકદમ પરફેક્ટ. તમે આ રીતને ફોલો કરશો તો તમારા લાડુ પણ એકદમ સરસ બનશે. તો આ દિવાળીના તહેવારમાં રવા લાડુ તો બનાવવાના બને જ છે. તમને બહુ જ પસંદ આવશે. પરફેક્ટ બનશે. કામ પણ જલ્દીથી પતી જશે અને મહેનત પણ ઓછી થશે. તો આશા રાખું છું કે આજનો આ રવા લાડુનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો એક સ્માઇલની સાથે લાઇક કરશો, શેર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દીથી મળીશ નેક્સ્ટ વિડીયોમાં. ટિલ ધેન ટેક કેર એન્ડ સ્ટે હેપી.